હું મનીષા દલાલ એમડી કિચન ચેનલમાં તમારું સ્વાગત કરું છું। આજે આપણે બનાવીશું મીઠા શક્કરપારા। એમાં આપણને જોઈશે મેદો, રવો, ઘી, ખાંડ, પાણી અને ચપટી મીઠું। ચાલો શરૂ કરીએ આપણે શક્કરપારા બનાવવા। ક્રિસ્પી અને મીઠા શક્કરપારા બનાવવા માટે મારો આખો વિડિયો સ્કીપ કર્યા વગર જોજો। શક્કરપારા બનાવવા માટે સૌથી પહેલા આપણે એક પાણી ગરમ કરી લેવાનું છે। આપણે 1 ગ્લાસ પાણી લેવાનું છે અને એની અંદર આપણે ખાંડ નાખવાની છે। આપણે ઘરની એક કોઈ વાડકી સેટ કરી દેવાની। જેટલો આપણે મેદો લીધો હોય એનાથી અડધી આપણે એમાં ખાંડ નાખી દેવાની છે, એટલે આપણા શક્કરપારા મીઠા થાય। અને આવી રીતે મીડિયમ ગેસ પર આપણે પાણી ગરમ કરી લેવાનું છે અને ગરમ પાણીમાં ખાંડ નાખી એને પીગાળી લેવાની છે। આની કોઈ પણ ચાસણી એવું નથી બનાવવાનું અને પાણી એટલું જ ગરમ કરવાનું કે આપણે એને અંદર આંગળી નાખીએ તો આપણે ડજાય નહીં। 9 શેકું જેવું પાણી આપણે ગરમ કરવાનું। આપણે અંદર ડજાય એવું પાણી નથી રાખવાનું, ખાલી 9 શેકું જ ગરમ કરવાનું છે। આપણી ખાંડ ઓગળે એટલું જ પાણી આપણે ગરમ કરવાનું છે અને પછી ગેસ બંધ કરી દેવાનું છે। હવે આપણે લોટ બાંધશું અને આપણે એક વાડકી ઘરની સેટ કરી લેવાની, એ મેદો લેવાનો અને ત્યાર પછી આમાં આવી રીતે ફક્ત 2 ચમચી જ આપણે, એક વાડકો હોય તો 2 ચમચી જ આપણે રવો નાખવાનો છે અને ઝીણો રવો નાખવાનો છે, જે આપણે શીરો ઉપમા બનાવીએ તે। અને ચપટી મીઠું નાખવાનું છે। કોઈ પણ સ્વીટ બનાવો તેમાં તમે ચપટી મીઠું નાખો તો એનો ટેસ્ટ સરસ આવે છે। ત્યાર પછી આપણે આની અંદર 1 ચમચી આપણે ઘી નાખવાનું છે અને ઘીનું જ મણ નાખવાનું છે, તેલનું મણ નથી નાખવાનું। આ ખાસ ધ્યાન રાખજો અને ચપટી જ મીઠું નાખજો, નહીં તો તમારા ખારા પણ લાગી શકે છે। આ આપણે મીઠા શક્કરપારા બનાવીએ છીએ। જ્યારે કોઈ પણ મીઠી વસ્તુ બનાવતા હોય તો ચપટી મીઠું નાખીએ તો એનો ટેસ્ટ ઘણો સરસ આવે છે। તમે મારી આ રીતે ચોક્કસથી એકવાર શક્કરપારા બનાવજો। અને આપણે ઘીનું મણ નાખ્યું છે, તમે જોઈ શકો છો। આપણા મુઠિયા નથી વળવા દેવાના, પણ આપણો લોટ એ રીતે થવું જોઈએ, મુઠ્ઠિયું બી લાગવું જોઈએ અને આપણું મણ સારું આવવું જોઈએ, થવું જોઈએ। ત્યાર પછી આપણે જે પાણી ગરમ કર્યું છે, આપણે 9 શેકું જ રાખ્યું છે, એટલે આપણે એ પાણીથી સરસ લોટ બાંધી શકશું। થોડું થોડું પાણી નાખવાનું। મેં અહીંયા ચમચીની મદદ લીધી છે, તમે ચાહો તો એમ જ નાખી શકો છો। અને આવી રીતે થોડું થોડું પાણી નાખીને આપણો કોરો લોટ આ લોટમાં મિક્સ કરતા જવાનું અને લોટ બાંધી દેવાનો છે। આ લોટ આપણે ભાખરી કરતાં નરમ અને રોટલી કરતાં કડક બાંધવાનો છે। પરોઠા બનાવીએ છીએ એ રીતનો જ બનાવવાનો છે। વધારે પડતો કડક લોટ બાંધશો તો તમારા શક્કરપારા વણાશે નહીં અને ઢીલો બાંધશો તો તમારા શક્કરપારા પોચા પડી જશે। તમે મારો આગળ જોયું મેં ક્રિસ્પી મારા કેવા સરસ શક્કરપારા થયા છે। એવા બનાવવા માટે આ રીતે જ તમે લોટ બાંધજો ને પાણી ધીમે ધીમે નાખજો, વધારે પડતું પાણી નહીં નાખતા। અને જ્યારે તમારે આ લોટ બાંધો અને તમારું આ મીઠું પાણી બચી જાય તો તેને નાખી નથી દેવાનું, એ પાણી રહેવા દેજો। એ આપણે એની અંદર આપણે ચા મૂકી શકીએ છીએ એ પાણીમાં, એટલે આપણે શક્કરપારા સાથે ચા પણ લેવાય એ માટે। આ રીતે આપણે લોટ બાંધવાનો છે। બધો લોટ એક બાજુ પર કરી લેવાનો અને આ બધો લોટ મિક્સ કરીને આપણે પરોઠાથી થોડો જરા કડક અને ભાખરી કરતાં નરમ એ રીતે લોટ બાંધવાનો। અને આવી હથેળીથી તમે જોઈ શકો, હું મારે હથેળીનો ઉપયોગ કરીને લોટ કેવી રીતે બાંધું છું। બસ આ રીતે આપણે લોટ બાંધી લેવાનો છે અને આને આપણે 10 મિનિટ રેસ્ટ પણ આપવાનો છે લોટ બંધાઈ જાય પછી। હવે લોટ મારો બંધાઈ ગયો છે, જરા અમથું આપણે ઘી નાખવાનું છે અને લોટ કેળવી લેવાનો છે। તમે જોશો મેં લોટ કેવી રીતે બાંધ્યો છે। આવી રીતે હથેળીનો ઉપયોગ કરવાનો અને લોટને થોડો મસળી લેવાનો છે કે જેનાથી આપણા શક્કરપારા અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી થાય। ઘણા લોકો આની અંદર અડધો મેદો અડધો ઘઉંનો લોટ પણ લે છે, એ રીતે પણ તમે લઈ શકો, પણ મેં અહીં મેદાથી બનાવ્યું છે। અને હવે આપણે આને 10 મિનિટ રેસ્ટ આપીશું। હવે 10 મિનિટ આપણી થઈ ગઈ છે અને આ ટાઈમે આપણે આપણું ગેસ પર તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું છે। અને હવે આપણે આવી રીતે લુવા કરી લેવાના છે। આપણે જે પ્રમાણે લોટ હોય એની મીડિયમ ટુ થીક રોટલી કરવાની છે, એટલે એ પ્રમાણે આપણે આપણા લુવા કરી લેવાના છે। મેં અહીં 1 વાટકો લોટ લીધો હતો, એટલે મારા 5 રોટલી મારી થશે અહીંયા। જો તમે જોશો આવી રીતે આપણે હથેળીનો ઉપયોગ કરીને લોટને જરા આપણે મસળી લેવાનો છે કે જેનાથી આપણા શક્કરપારા ઉપરથી ક્રિસ્પી ને અંદરથી સોફ્ટ થાય। તમે ચોક્કસથી આ રીતે એકવાર શક્કરપારા બનાવજો। તમારા કેવા બન્યા એ મને કોમેન્ટમાં જણાવજો। હવે આપણું તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે અને અહીં આપણે વણવાનું છે। આ રીતે
અને આપણો લોટ જો સારો બંધાય, એકદમ વ્યવસ્થિત બંધાશે અને બધું મણ બરાબર નાખશો અને 9 સેકા પાણીથી તમે આ લોટ બાંધશો તો તમારું આ શક્કરપારા આવા ચોક્કસ અવાજ થશે અને સારા થશે. અને આ રીતે તમે રોટલી વણી શકશો. તમને કોઈ અટામણની ને કોઈ જરૂર નહીં પડે. આ તમે ચોક્કસ. અને રવો પણ ફક્ત મેં બતાવ્યો છે એ રીતે 2 ચમચી નાખજો. વધારે રવો નાખશો તો શક્કરપારા સારા નહીં બનશે, એકદમ કડક કડક થઈ જશે. જો મેં રોટલી બતાવી છે તમને એવી મીડિયમ ટુ ઠીક વણવાની છે. હવે મેં આ રીતની 1 ચમચી લીધી છે જે આપણે ઘૂઘરામાં ભરવા માટે કામમાં આવે છે. જો તમારી પાસે નહીં હોય તો તમારે શક્કરપારાનું વેલણ હોય તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો, અને નહીં હોય તો સાદો ચપ્પુ પણ વાપરી શકો છો. આ રીતની ચમચીથી કરવાથી આની ઉપર થોડી ડિઝાઇન આવશે અને શક્કરપારા દેખાવમાં પણ સરસ લાગશે. અને પછી આપણે જે કાજુ કતરી કેવી રીતે આપણે કાપીએ છીએ એ રીતે તમારે આને કાપીને શેપ આપવાનો છે અને આવી રીતે આપણે કાપી લેવાનું છે. હજી આપણું તેલ જોવાનું ગરમ નહીં થયું હોય તો આપણે આના પછી પણ બીજી રોટલી વણી લેવાની ને આવી રીતે બધા પીસ કરીને એક છાબમાં ને તો એક થાળીમાં આપણે મૂકી દેવાનું. આને કોઈ પણ તમે ટીશ્યુ પેપર કે એના પર નહીં મૂકતા, ને તો આની અંદર જે આપણે મણ નાખ્યું છે એ ટીશ્યુ પેપર આપણું મણ શોષી લેશે તો આપણા શક્કરપારા ચવડ થઈ જશે. એટલે આ પણ એક ટિપ્સ છે. અમુક વસ્તુ આપણે આવી રીતે છાબમાં ને થાળીમાં જ મૂકવાની હોય છે. આપણે જ્યારે વધારે પડતું તેલ તળાતું હોય ને એવું હોય ત્યારે આપણે ટીશ્યુ પેપરનો ઉપયોગ કરવાનો હોય છે, અત્યારે નથી કરવાનો. હવે આપણું તેલ થઈ ગયું છે. આવી રીતે આપણે એક શક્કરપારા નાખવાના છે. બધા સાથે નહીં નાખતા, એકબીજાને ચોંટી જશે તો આપણા શક્કરપારા કાચા રહી જશે. એટલે આવી રીતે બે હાથની મદદ લેવાની અને એક શક્કરપારા નાખવાના. તો તમે જો જેમ જેમ આપણા શક્કરપારા તળાતા જશે તેમ આપોઆપ ઉપર આવશે અને બધા શક્કરપારા આ રીતે ફૂલશે. જો તમે જો છો આપણા આ શક્કરપારા કેવા સરસ ફૂલ્યા છે. અને મીડિયમ ટુ સ્લો ગેસ પર તળવાનું, એકદમ ફાસ્ટ ગેસ પર નહીં, નહીંતર ઉપરથી એકદમ કલર આવી જશે અને અંદરથી પોચા અને કાચા રહી જશે. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું છે. ને ઘણા લોકો શક્કરપારા બનાવે છે ત્યારે ખાલી લોટમાં ખાંડ નાખીને બનાવે છે, દળેલી ખાંડ ને એવું નાખીને, અને પછી સાદા પાણીથી લોટ બાંધે છે. ત્યારે એ લોકોના શક્કરપારા સારા નથી બનતા. આજે હું આ શક્કરપારા અમારા વ્યુઅર્સ છે અને અમારા મિત્ર પણ છે, જૂના પાડોશી પણ છે, એ પ્રદીપભાઈની કોમેન્ટ પર હું આજે આ શક્કરપારા લઈને આવી છું. તમે ચોક્કસથી આ રીતે બનાવજો અને તમારા કેવા બન્યા એ અમને જણાવજો કોમેન્ટમાં. આ રીતે જ ખાંડનું પાણી બનાવજો, 9 સેકું પાણી બનાવજો, 1 ચમચી ઘી નાખજો, 2 ચમચી રવો નાખજો અને આ શક્કરપારા ચા સાથે એન્જોય કરજો. તમને જો મારો આ વિડીયો ગમતો હોય, મારી આ રેસીપી ગમતી હોય તો વધારેમાં વધારે શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અમારા ફેસબુક પેજને પણ ફોલો કરો. જો હવે શક્કરપારા આવી રીતે ધીરે ધીરે એને પલટાવવાના છે અને મીડિયમ ટુ સ્લો ગેસ રાખવાનો છે. એકદમ ગેસ પર પણ તમારે આ શક્કરપારા નથી કરવાના, સ્લો ગેસ પર. જોઈ શકો છો તમે કે મારા શક્કરપારા હવે કેવા થવાયા છે. અને એકદમ ડાર્ક કલર નહીં કરતા, કારણ કે આ આપણે થોડા કાઢીશું અને પછી એનો કલર થોડો ચેન્જ થશે. એટલે આપણા બદામી કલર જેવા આપણે કરી લેવાના છે. એકદમ ગોલ્ડન નથી કરવાના. જો તમે જો છો આપણા બધા શક્કરપારા કેટલા સરસ ફૂલ્યા છે, ઉપરથી એકદમ ક્રિસ્પી, અંદરથી સોફ્ટ અને મીઠા એવા શક્કરપારા ચોક્કસથી બનાવજો અને મને કોમેન્ટમાં જણાવજો. તમારે તીખા શક્કરપારા શીખવા હોય તો પણ મને કોમેન્ટ કરજો. બીજી કોઈ રેસીપી શીખવી હોય તો પણ કોમેન્ટ કરજો. અને હવે આવનારા તહેવારો માટે પણ તમારે કોઈ મીઠાઈ શીખવી હોય તો મને ચોક્કસથી કોમેન્ટ કરજો. હું તમને બતાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. હવે આપણા શક્કરપારા તૈયાર છે. તમે જોઈ શકો છો ધીરે ધીરે આપણા શક્કરપારાનો રંગ પણ બદલાય છે અને બધા શક્કરપારા આપણા ફૂલ્યા છે. અને આપણા શક્કરપારા થતા હોય એ ટાઈમમાં આપણે બીજી રોટલી પણ વણી લેવાની છે અને બધા શક્કરપારા તૈયાર કરી લેવાના છે. જો આવી રીતે આપણા શક્કરપારા હવે સર્વ કરવા માટે તૈયાર છે. આપણા શક્કરપારા હવે એ તૈયાર છે. મેં અહીં સર્વ કર્યા છે. તમે આને ચા સાથે પણ એન્જોય કરી શકો છો. તમે આ પ્રદીપભાઈની જેમ તમે પણ કોમેન્ટ કરજો તો તમારી પણ રેસીપી હું ચોક્કસ જરૂરથી બનાવીશ. તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો અને બેલ આઇકોન દબાવવાનું નહીં ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ.